हेलो फ्रेंड्स, माई सेल्फ मिस्टर मीनाल आर पटेल, वर्किंग एज ए लेक्चरर इन मेकेनिकल इंजीनियरिंग डिपार्टमेंट फ्रॉम वल्लभपुति पॉलिटेक्निक नवसारी। टुडे आई विल डिस्कस अबाउट द एग्जांपल ऑफ शियर फोर्स एंड बेंडिंग मोमेंट डायग्राम फॉर द सब्जेक्ट स्ट्रेंथ ऑफ मटेरियल, सब्जेक्ट कोड 3333-1904। आज आप सिक्स्थ एग्जाम्पल जो है शियर फोर्स और बेंडिंग मोमेंट डायग्राम। तो अँ आग अपने एक फिगर आपेली है जेना पर आप शियर फोर्स डायग्राम और बेंडिंग मोमेंट फाइन करवाना है। आ एक्जाम्पल आप थी गयो तो आप सिक्स्थ एक्जाम्पल जुए थे एट्ले आ एक एक्जाम्पल लीए थे। अँ आग शियर फोर्स और बेन्डिंग मोमेंट डायग्राम आप आ बीम मे ड्रॉ करवा है। अँ आग आपने बे सपोर्ट आपेला है एट्ले एनी रिएक्शन्स फाइन करवा रहे से ये वेल्यू आप अँ आग लखीश। अँ आग 1 मीटर जेटू डिस्टन्स है आ तरफ पर जमणी बाजुए पण 1 मीटर जेटलू डिस्टन्स आपेलू छे अने अहींया आगळ 50 किलोन्यूटनो लोड छे, ज्यारे आटला भागनी अंदर 40 किलोन्यूटन जेटलो पॉइंट लोड अहींया लागे छे डी बिंदु पर, जेनुं अंतर अहींयाथी 2 मीटर छे अने अहींयाથી આ 2 મીટર અંતર છે। જ્યારે આ જે UDL છે એ આટલી લંબાઈ પર લાગે છે સી થી ઈ દરમિયાન અને એ 30 કિલોન્યુટન પર મીટર જેટલું લાગે છે। તો એના પરથી આપણે શીયર ફોર્સ ડાયાગ્રામ અને બેન્ડિંગ મોમેન્ટ ડાયાગ્રામ મેળવવાના છે। तो सौ प्रथम आप रिएक्शन्स फाइन करीशू। तो रिएक्शन्स कई रीते फाइन करीशू, तो अँ आग सपोज के आप मोमेंट लीए छे ए पॉइंट आग, तो एंटी क्लॉकवाइज मोमेंट इक्वल टू क्लॉकवाइज मोमेंट आप लीशू। तो अँ आग आ जे छे तो क्लॉकवाइज मोमेंट आवशे, आ लोडनी पण क्लॉकवाइज मोमेंट आवशे अने आनी पण क्लॉकवाइज मोमेंट आवशे। ज्यारे आ जे छे ए ऊपरनी तरफ लागे छे एटले अहींयाथी आम जवुं पड़े एटले आ एंटी क्लॉकवाइज मोमेंट आवशे। तो आ घड़ियाळना कांटानी विरुद्ध दिशा में जे छे ए आर बी इंटू आटलू डिस्टन्स एटले 2 ने 2 4 अने 1 5 अने 1 6 एटले आर बी इंटू 6 बराबर, ये एंटी क्लॉकवाइज मोमेंट इक्वल टू क्लॉकवाइज मोमेंट। हवे आपणे लईए तो ए बिंदु आगळ पहोंचवानुं छे, अहींया आगळ लोड लागे छे तो ए केटलो कहेवाशे 30 × 4 जेटली लंबाई पर लागे छे एटले 30 × 4 जेटलो लोड पॉइंट पर लागे छे एम आपणे कंसिडर करीए अहींया सेंटरमां। तो 30 × 4 जेटलो अहींया लोड અને ડિસ્ટન્સ આટલું એટલે કેટલું થશે, અહીંયાથી આ 2 અને 1 એટલે 3 મીટર જેટલું ડિસ્ટન્સ, 30 × 4 એટલે 120 જેટલો લોડ અને 3 જેટલું ડિસ્ટન્સ, પ્લસ બીજો ખાલી પોઈન્ટ લોડ લાગે છે 40 કિલોન્યુટન જેટલો, તો 40 × 3 થશે એ સુધી પહોંચવાનું છે એટલે તો 40 × 3 અને ત્રીજો આ બીજો એક લોડ અહીંયા આગળ લાગે છે 50 કિલોન્યુટન, તો આ 50 × આટલું ડિસ્ટન્સ એટલે 50 × 5, તો આ आर बी इंटू 6 इक्वल टू आटला थशे। तो आपने आर बी इंटू 6 इक्वल टू 730 मळशे एट्ले 6 ने डिवाइड करीशू तो आर बी इक्वल टू 121.67 किलोन्यूटन मिली जैसे। हवे आर बी आपने एटलू मिली जाए तो एनी वेल्यू आपणे अहींया आगळ लखी दईशू अने पछी आर ए केटलू थशे, तो आर ए प्लस आर बी इक्वल टू टोटल लोड कहेवाशे आर ए अने आर बी, कारण के नीचेथी लागता फोर्सिस इक्वल टू ऊपरथी लागता फोर्सिस थाय छे एटले आर ए प्लस आर बी ये नीचे थी लगता फोर्सिस छे इक्वल टू आ बधा ऊपर थी लगता फोर्सिस। तो फक्त आर ए जोईतुं होय तो टोटल लोड माइनस आर बी करीशुं, कारण के आर ए प्लस आर बी आपणो टोटल लोड थशे ऊपरनो बराबर, तो आर ए इक्वल टू टोटल लोड माइनस आर बी एटले टोटल लोड केटलो छे, तो ऊपरथी लागतो लोड कयो कयो छे, तो आ 30 × 1 केटला डिस्टन्स पर लागे छे 4 एटले 30 × 4 जेटलो पॉइंट लोड अहींया वच्चे लागे छे एम कही शकाय। तो फक्त आपणे लोड ज लईए छे एटले 30 × 4 प्लस बीजो लोड लागे छे 40 अने बीजो लोड लागे छे अहींया 50, तो ए बधानो सरवाळो करीशुं अने एमांथी आपणे अहींया आगळ जे नीचेथी लोड लागतो हतो एटलो माइनस करी दईशुं 121.67 एटले आपणने आर ए पण मळी जशे 88.33 किलोन्यूटन, तो एनी वेल्यू पण अहींया आगळ लखी दईशું। હવે એના પરથી આપણે શિયર ફોર્સ ડાયાગ્રામ ડ્રો કરવો છે એટલે આ બધા જ જેટલા લોડ લાગતા છે ત્યાં આગળથી આપણે લાઇન વર્ટિકલ ખેંચી લઈશું સીધી નીચે, પછી એક બેઝ લાઇન દર્શાવીશું, પછી એની સાપેક્ષમાં આપણે શિયર ફોર્સની વેલ્યુ અહીંયા આગળ બધી દર્શાવવાની છે। તો એના માટે આપણે શિયર ફોર્સ કેલ્ક્યુલેશન કરીશું, અહીંયા આગળ સિમ્બોલ બતાવી દઈશું, ડાબી તરફ ઉપરની બાજુએ હોય તો અને સેક્શનની જમણી તરફ નીચેની બાજુએ હોય તો પોઝિટિવ વેલ્યુ આવશે। હવે શિયર ફોર્સ એ એ તો ડાબી બાજુએ ઉપરની તરફ છે અહીંયા લોડ, તો 88.33 કિલોન્યુટન એટલે અહીંયા ઉપર આવશે પોઝિટિવ વેલ્યુ। હવે આટલેથી આટલા ભાગમાં કોઈ લોડ નથી લાગતો એટલે સી આગળ પણ એની વેલ્યુ કેટલી થશે એટલી જ રહેશે, તો 88.33 કિલોન્યુટન। હવે અહીંયા સુધી ફાઇન થઈ ગયું છે એટલે કે અહીંયા સુધી ફાઇન થઈ ગયું છે, તો હવે મોમેન્ટ શિયર ફોર્સ એટ ડી લઈશું, તો ડી
આગળ કેટલું આવશે? તો અહીંયા સુધી તો આપણું 88.33 હતું જ, પછી માઇનસ કેટલો લોડ લાગે છે? આટલા ભાગમાં લોડ લાગે છે. આપણે ખાલી અહીંયા સુધીનું કન્સિડર કરીએ છીએ, અહીંયાથી અહીંયા સુધીનું, એટલે આટલા ભાગનું જ કન્સિડર આપણે કરીશું. તો આ 30 ઇન્ટુ કેટલું ડિસ્ટન્સ છે? 2. 30 ઇન્ટુ 2 જેટલો લોડ લાગે છે. ફક્ત લોડ જ અત્યારે કન્સિડર કરીશું, અત્યારે મોમેન્ટ નથી લેતા. એટલે 30 ઇન્ટુ 2 એટલો લોડ નીચે લાગે છે. તો નીચે એટલે માઇનસ આવશે, એટલે -30 ઇન્ટુ 2, કારણ કે સેક્શનની ડાબી બાજુએ તો ઉપર હોય તો પોઝિટિવ આવે, બરાબર છે. અને -40 એટલે આ 40 જેટલો લોડ અહીંયા લાગે છે, માઇનસ નીચે લાગે છે. ઉપર હોય તો પોઝિટિવ આવે, જ્યારે નીચે હોય તો માઇનસ, એટલે -40 એટલે આપણું આવશે -11.67 કિલો ન્યૂટન. હવે ડી સુધી શોધાઈ ગયું, હવે આપણે ઈ પોઈન્ટ સુધી શોધવાના છે. તો મોમેન્ટ શીયર ફોર્સ એટ ઈ એ કેટલું થશે? તો એના માટે આપણે શું લઈશું? આ જે વેલ્યુ આવી ગઈ છે એટલી તો આપણે લઈ જ લઈશું, -11.67 માઇનસ બીજો લોડ આટલેથી આટલા ભાગમાં લાગે છે. અહીંયા સુધી તો આપણે ફાઇન કરી ગયા છે, ડાબી બાજુએથી સ્ટાર્ટ કરીને અહીંયા સુધી આપણે ફાઇન કરી ગયા છે. હવે ખાલી આટલો લોડ છે, તો એ લોડ કેટલો થશે? તો 30 ઇન્ટુ 2 આટલો ડિસ્ટન્સ, આટલા ભાગમાં યુડીએલ લાગે છે. એટલે એ જો કાઢી નાખવું હોય અને પોઈન્ટ લોડ કન્સિડર કરવો હોય, તો આ જે 30 છે એ 30 અને આટલું ડિસ્ટન્સ 2, એટલે 30 ઇન્ટુ 2 જેટલો લોડ. અને બીજો એક ઈ પોઈન્ટ આગળ આ 50નો લાગે છે, એ પણ નીચેની તરફ છે, એટલે -50 લઈશું, એટલે આપણો આન્સર આવશે -121.69 કિલો ન્યૂટન. અને આટલા ભાગમાં કોઈ લોડ નથી લાગતો, એટલે બી આગળ પણ એ જ આવશે, -121.67 કિલો ન્યૂટન. અને એ આપણે અહીંયા આગળ બેલેન્સ કરવા માટે આ રીતે દર્શાવીશું. હવે આ જે બધી વેલ્યુ મળી છે એને આપણે અહીંયા આગળ પ્લોટ કરીશું. આ 88.33 સી આગળ, સીમાંથી જે લાઈન જાય છે ત્યાં પણ 88.33 એટલે અહીંયા પોઈન્ટ આવશે. પછી ડી આગળ -11.67 એટલે આ ડીની જે લાઈન છે એમાં આપણે અહીંયા નીચેની બાજુએ એટલે અહીંયા આગળ 11.67 પર માર્કિંગ કરીશું. ઈ આગળ 121.67 પણ માઇનસ છે, એટલે ઈમાંથી જે લાઈન જાય છે ત્યાં પણ આપણે અહીંયાથી આટલું ડિસ્ટન્સ લઈશું, 121.67. અને બી આગળ -121.67 એટલે બીમાંથી જે લાઈન જાય છે ત્યાં પણ આપણે 121.67 નીચેની તરફ લઈશું. હવે અહીંયા જે આવે છે, આપણને આ પોઈન્ટ મળેલું છે અને આ પોઈન્ટ મળેલું છે, એને આપણે ડાયરેક્ટલી સ્ટ્રેટ લાઇનથી જોઈન્ટ નથી કરતા, એટલેથી આટલા ભાગમાં યુડીએલ લાગે છે, પણ અહીંયા પોઈન્ટ લોડ પણ લાગે છે, એટલે એ પણ આપણે કન્સિડર કરવાનું છે. તો અહીંયા આગળ આ જે આપણું આવેલું છે આ ભાગ, એને આપણે ડાયરેક્ટલી અહીંયાથી આમ જોઈન્ટ નથી કરતા, પણ એ કેટલું 40 કિલોમીટર લાગ્યા પછી, એટલે અહીંયા આગળ આપણે 40 જેટલું ડિસ્ટન્સ બતાવવાનું રહેશે. આ જે 11.67નો પોઈન્ટ મળેલું છે ત્યાંથી 40 જેટલું આ રીતે ઉપર બતાવીશ, કારણ કે અહીંયાથી આપણો નીચેની તરફ અહીંયા લોડ લાગે છે. તો આ લોડ લાગ્યા પછી એ 11.67 થાય છે, એટલે અહીંયાથી આટલું 40 બતાવીશ, બરાબર છે. અને પછી આને જોઈન કરી દઈશ. હવે એ જોઈન થઈ ગયા પછી અહીંયા પણ આ રીતે લાઈન સ્ટ્રેટ જોઈન્ટ નહીં કરીશ, પણ આ જે 121.67 આવેલું છે આપણું, એ ક્યારે આવેલું છે? આટલો 50 કિલોમીટરનો લોડ લાગ્યા પછી, એટલે અહીંયાથી આટલું 50 બતાવવું પડે. અહીંયાથી આટલું 50 બતાવીશું અને આને સ્ટ્રેટ લાઇનથી જોઈન્ટ કરીશું. સ્ટ્રેટ મીન્સ કે ઇન્ક્લાઇન લાઇનથી જોઈન્ટ કરીશું, બરાબર છે, ઇન્ક્લાઇન અને સ્ટ્રેટ લાઇનથી. એટલે આ રીતે આપણી લાઇન આવશે, જ્યારે આટલા ભાગમાં કોઈ લોડ નથી એટલે એ આડી લાઇન આવશે. તો આ આપણો થઈ ગયો શીયર ફોર્સ ડાયાગ્રામ. હવે બેન્ડિંગ મોમેન્ટનું કેલ્ક્યુલેશન આપણે કરીશું, તો ત્યાં આગળ પણ આ ટાઈપનો સિમ્બોલ તો બતાવી જ દઈશું, આવું હોય તો પોઝિટિવ. એમાં પણ બે છેડા આગળ મોમેન્ટ 0 છે, એટલે એમ એ અને બી આગળ 0, એમ સી આગળ, તો સી પોઈન્ટ એટલે આપણો અહીંયા આગળ આવેલો છે. તો એમાં આપણે શું છે, મોમેન્ટ એટ સી, મોમેન્ટ લેવાની છે સી પોઈન્ટ આગળ. તો અહીંયા આગળ સેક્શન કન્સિડર કરીએ છીએ, કોઈ પણ એક તરફના લોડ આપણે કન્સિડર કરી શકીએ. તો ડાબી બાજુએ ઓછા છે એટલે એને આપણે કન્સિડર કરીશું. અહીંયા 88.33 આટલો લોડ અને આટલું ડિસ્ટન્સ સી સુધી પહોંચવા માટે, તો 88.33 ઇન્ટુ 1 આવશે, એટલે 88.33 કિલો ન્યૂટન ઇન્ટુ મીટર આવશે. મોમેન્ટ એટ ડી શું આવશે? તો ડી પોઈન્ટ આગળ અહીંયા આગળ મોમેન્ટ લેવાની છે. તો એમાં આપણે જે રીતે શીયર ફોર્સમાં અહીંયા સુધી થઈ ગયું અને આટલું જ કરવાનું બાકી હતું, એવું આની અંદર કરી શકાય નહીં. આની અંદર આ પોઈન્ટ આગળ લેવાનું છે, તો એની ડાબી બાજુએ અથવા જમણી બાજુએ જે પણ ફોર્સીસ લાગે છે એ બધાની મોમેન્ટ આપણે અહીંયા સુધી લેવાની છે. તો ડી આગળ મોમેન્ટ કેટલી થશે?
તો પહેલાં આ લોડને આપણે કન્સિડર કરીએ તો 88.33 અને ડિસ્ટન્સ આટલું 3 જેટલું થશે, આ 1 અને આ 2, અને એક ક્લોકવાઇઝ છે ડાબી બાજુ, તો ડાબી બાજુએ ક્લોકવાઇઝ હોય તો પોઝિટિવ, એટલે અહીંયા આગળ આપણે પોઝિટિવ જ કન્સિડર કરીએ છીએ, 88.33 ઇન્ટુ 3. પછી અહીંયાથી આપણે આ જે લોડ છે એને આપણે અહીંયા પહોંચાડવાનો છે, તો આટલેથી આટલા ભાગમાં જ એ લોડને આપણે કન્સિડર કરીએ છીએ, કારણ કે ડી પોઈન્ટ આગળ આપણે શોધીએ છીએ, તો આટલા ભાગમાં આટલો યુડીએલ છે, તો એને આપણે પોઈન્ટ લોડમાં કન્વર્ટ કરીએ તો કેટલો થશે, તો લોડ ઇન્ટુ ડિસ્ટન્સ એટલે 30 × 2, એટલો પોઈન્ટ લોડ છે અહીંયા આગળ એમ કન્સિડર કરીશું, તો 30 × 2 જેટલો પોઈન્ટ લોડ અહીંયા આગળ, અને એને આપણે અહીંયા પહોંચાડવાનું છે, એટલે આટલું ડિસ્ટન્સ, તો એ ડિસ્ટન્સ કેટલું છે 1, એટલે 30 × 2 જેટલો લોડ ઇન્ટુ 1, અને એ નેગેટિવ આવશે કારણ કે સેક્શનની ડાબી બાજુએ છે અને એન્ટી ક્લોકવાઇઝ છે, સેક્શનની ડાબી બાજુએ તો ક્લોકવાઇઝ હોય તો પોઝિટિવ આવે, અહીંયા આગળ નેગેટિવ આવશે કારણ કે એ એન્ટી ક્લોકવાઇઝ મૂવમેન્ટ છે, તો અહીંયા આગળ આપણે માઇનસ લખીશું એટલે આ 205 કિલોન્યુટન ઇન્ટુ મીટર આવશે. હવે મોમેન્ટ એટ ઈ, એટલે ઈ જે પોઈન્ટ છે ત્યાં આગળ આપણે મોમેન્ટ ફાઇન્ડ કરીશું, તો એ પોઈન્ટ અહીંયા છે, તો અહીંયા આપણે સેક્શન કન્સિડર કરીશું, તો કોઈ પણ એક બાજુના લોડની મોમેન્ટ આપણે લેવાની છે, આ તરફ ઘણા બધા લોડ છે એટલે એ આપણે કન્સિડર નહીં કરીએ, જ્યારે જમણી બાજુએ એક જ લોડ છે તો આપણે એને કન્સિડર કરીશું, એટલે 121.67 ઇન્ટુ 1 અહીંયા આગળ પહોંચવાનું છે, એટલે 121.67 ઇન્ટુ 1 આપણે અહીંયા લખીએ છીએ, અને એ કેવું આવશે પોઝિટિવ કે નેગેટિવ, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સેક્શનની જમણી બાજુએ એન્ટી ક્લોકવાઇઝ હોય તો એ પોઝિટિવ, તો આપણે આ એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ લીધી છે, અને એ જમણી બાજુએ છે, અહીંયા સેક્શન કન્સિડર કરેલું છે ઈ આગળ, એટલે તો એ આપણું પોઝિટિવ આવશે, એટલે 121.67 કિલોન્યુટન ઇન્ટુ મીટર આવશે. હવે આજે બધી જ વેલ્યુ મળે છે મોમેન્ટની, એને આપણે પ્લોટ કરી દઈશું, એ અને બી આગળ 0 પોઈન્ટ, સી આગળ 88.33, ડી આગળ 205 કિલોન્યુટન ઇન્ટુ મીટર, અને ઈ આગળ 121.67 કિલોન્યુટન ઇન્ટુ મીટર. હવે આને આપણે જોઈન્ટ કરીશું, તો આ જ્યાં આગળ સ્ટ્રેટ લાઇન હોય જેટલા ભાગમાં, એટલા ભાગમાં ત્રાસી લાઇન આવે, એટલે અહીંયા આગળ આપણે ત્રાસી લાઇન દર્શાવીશું, જેટલા ભાગમાં શિયર ફોર્સમાં જ ત્રાસી લાઇન હશે એટલા ભાગમાં બેન્ડિંગ મોમેન્ટ ડાયાગ્રામમાં કર્વ આવશે, એટલે આટલેથી આટલો ભાગ કર્વ, અહીંયા ફરીથી પાછો આટલેથી આટલા ભાગની અંદર શું છે ત્રાસી લાઇન છે, એટલે એટલા ભાગમાં કર્વ આવશે, પછી આટલા ભાગમાં કોઈ લોડ લાગતો નથી, એટલે કે શિયર ફોર્સમાં આડી લાઇન છે, તો આની અંદર ત્રાસી લાઇન આવશે, એટલે જ્યાં આગળ પણ શિયર ફોર્સમાં આડી લાઇન આવતી હોય ત્યાં આગળ બેન્ડિંગ મોમેન્ટ ડાયાગ્રામમાં ત્રાસી લાઇન આવશે, અને જ્યાં આગળ શિયર ફોર્સ ડાયાગ્રામમાં ત્રાસી લાઇન આવશે ત્યાં આગળ બેન્ડિંગ મોમેન્ટ ડાયાગ્રામમાં કર્વ આવશે, એટલે અહીંયાથી આ અને આ બે સ્ટ્રેટ લાઇન છે વચ્ચેના ભાગમાં કર્વ છે, જ્યારે અહીંયા આગળ એ દરેકની વેલ્યુ દર્શાવેલી છે, તો આ થશે આપણો બેન્ડિંગ મોમેન્ટ.